સ્વરાજ ટ્રેક્ટર અને ટ્રેલર સેટ આખો વેચવાનો છે। અમીનભાઈને વિડીયો પૂરો જોતા રહેજો। ટ્રેક્ટર ટ્રેલરની બધી માહિતી વિડીયોની અંદર મળી જશે। વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા આપણું ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। સ્વરાજ ટ્રેક્ટર છે અને ટ્રેલર છે બંને વેચવાના છે એકી સાથે અમીનભાઈને। સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સ્વરાજ 834XM ટ્રેક્ટર અને મોડલ છે 2010 ના મોડલનું ટ્રેક્ટર છે। સાચવેલું ટ્રેક્ટર વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો। ગેર હાઇડ્રોલિક એન્જિન સારા છે। અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર। બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ આખા ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। પહેલા અમીનભાઈનો કોન્ટેક્ટ કરજો। તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ। આ વિડીયો તમે પૂરો જોતા રહેજો। બાકી સાચવેલું ટ્રેક્ટર છે। બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ જોવા મળશે। સીટ છત્રી પણ સારા છે। તમે ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તે પહેલા અમીનભાઈનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે। ટાયર પણ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો। ટાયર પણ સારા છે, 60% જેવા ટાયર છે। ડોક્યુમેન્ટ કમ્પ્લીટ। ટ્રેક્ટરની સાથે એક ટ્રેલર પણ આપવાનું છે। ટ્રેલર આખું ન્યૂ કન્ડિશનમાં છે, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો। 2023ના મોડલનું ટ્રેલર જોવા મળશે। સાવ ઓછું ચલાવેલું છે। વધારે માહિતી માટે અમીનભાઈનો કોન્ટેક્ટ કરી લેજો। બંનેની કિંમત 4 લાખ રાખેલી છે। રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ અને અડાલા ગામે જોવા મળશે આ સેટ લેવો હોય તો અમીનભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાય લખી મેસેજ કરજો। યુટ્યુબ ચેનલની તમને એક લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી સેટ લઈ શકશો। વિડીયો નીચે અમીનભાઈના 820013 વાળા નંબર ઉપર ફોન કરી આ ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।